નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો મંગલમય દિવસ કે જેને આપણે ઓળખીએ છીએ મિત્રો ગુરુ નાનક જયંતિ તરીકે. તો મિત્રો, આજે આપણે ગુરુ નાનકજી વિશે અહીંયા આ લેક્ચરની અંદર વિશેષ ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ કે ગુરુ નાનકજી એટલે કે શીખ ધર્મના આદ્ય સ્થાપક કહી શકાય, કે જે શીખ ધર્મના પ્રથમ ગુરુ એટલે ગુરુ નાનકજી, કે જેમને આપણે આ લેક્ચરની અંદર ચર્ચામાં લેવા છે. મિત્રો, ગુરુ નાનકજીની વાત કરી તો એમનો જન્મ થતો હોય છે લાહોરની અંદર તલવંડી ખાતે. ખાસ યાદ રાખશે, એક્ઝામની અંદર પૂછાય એવો પ્રશ્ન કહી શકાય કે ગુરુ નાનકજીનો જન્મ ક્યાં થતો હોય છે, તો લાહોરના તલવંડી ખાતે. સાથે સાથે શીખ ધર્મના આદ્ય સ્થાપક કહી શકો, સાથે સાથે શીખ ધર્મના પ્રથમ ગુરુ એટલે કે ગુરુ નાનકજી. મિત્રો, ખાસ યાદ રાખશે કે હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વય, ખાસ તો કોમી એકતાના પોતે બહુ મોટા હિમાયતી માનવામાં આવતા હતા ગુરુ નાનકજીને. એટલા માટે આ ધર્મગુરુઓ સાથે પણ ક્યાંક ને ક્યાંક પોતે ઘણા બધી રીતે સંકળાયેલા હતા. પોતે પોતાના જીવનકાળ દરમિયાન અનેક યાત્રાઓ પણ કરેલી છે. અને ખાસ કરીને એમના સ્વભાવની વાત કરી મિત્રો, તો ગુરુ નાનકજીનો સ્વભાવ ખાસ ચિંતનશીલ, દયાળુ અને ઉદાર પણ માનવામાં આવતા, અને સંસારિક મોહમાયાથી પોતે મુક્ત હતા. એવું કહેવામાં આવે છે કે ગુરુ નાનકજી કે જેમણે શાંતિ અને સત્યની શોધ અને સાથે સાથે સમાજ કલ્યાણ માટે હિન્દુ મુસ્લિમ તથા અન્ય કોમના અનેક પવિત્ર સ્થળોની યાત્રા કરેલી. હવે ગુરુ નાનકજી જે છે કે જે પોતે શીખ ધર્મના આદ્ય સ્થાપક આપણે કીધા, સાથે સાથે કહી શકાય છે કે શીખ ધર્મના પ્રથમ ગુરુ, અને પોતે કોમી એકતાના પણ ખૂબ જ મોટા હિમાયતી માનવામાં આવતા ગુરુ નાનકજીને, તે પણ મિત્રો ખાસ યાદ રાખશું. ઓકે, નેક્સ્ટ વાત કરી તો કે ભાઈ સમાજની અંદર જે તે સમયે એ માહોલ કંઈક એવો હતો કે લોકો અંધશ્રદ્ધાની અંદર અનેક પાખંડીઓ પણ જે તે સમયે જોવા મળતા, સાથે સાથે રૂઢિચુસ્તતા પણ હતી, બહુદેવવાદ અને સાથે સાથે સમાજના અન્ય કુરિવાજો જે છે, આ દરેક વસ્તુનો ગુરુ નાનકજી પોતે વિરોધ કરતા હોય છે. ખાસ કરીને સમાજમાં રહેલા જે કુરિવાજો છે, એટલે કે સમાજ સુધારણાની અંદર વાત કરી મિત્રો, તો ત્યાં પણ ગુરુ નાનકજીનું મિત્રો બહુ મોટું યોગદાન માનવામાં આવે છે. ક્યાં ક્યાં યોગદાન, તો કે પહેલા તો અંધશ્રદ્ધા દૂર કરવા માટે પોતે પ્રયત્નશીલ થતા હોય છે. સાથે સાથે લોકો જે પાખંડીઓ છે એમને પણ લોકો સમક્ષ ખુલ્લા પાડવામાં આવતા હોય છે. મૂર્તિ પૂજા જે છે એનો પોતે વિરોધ કરતા હોય છે. સાથે સાથે રૂઢિચુસ્તતા, કે ખાસ કરીને એક રૂઢિચુસ્ત રિવાજો હોય કે ભાઈ આ વસ્તુ કરવી, આ ન કરવી, ને વર્ષોથી ચાલ્યું આવતું સતી પ્રથા છે કે આ બધી પ્રથા જે છે એના વિરોધની અંદર પણ પોતે સમાજ કલ્યાણ માટે ક્યાંક ને ક્યાંક આગળ વધતા હોય છે. ઉપરાંત વાત કરી બહુદેવવાદ, કારણ કે બહુદેવવાદનો વિરોધ કરે છે ને પોતે જે વિચાર રજૂ કરશે લોકો સમક્ષ એ છે એકેશ્વરવાદ. મિત્રો, આ એક્ઝામની અંદર ખૂબ મહત્વનું બને. ગુરુ નાનકજી છે કે જે એકેશ્વરવાદના હિમાયતી હતા. કારણ કે બને છે એવું કે જીપીએસસી ક્લાસ 1-2 લેવલે અમુક ક્વેશ્ચન આવે. જીપીએસસી ક્લાસ 1-2 લેવલે અલગ અલગ એકેશ્વરવાદ છે કે પછી બીજા અલગ અલગ વાદ, જે ખાસ કરીને જે સાધુ સંતો મહંતો કે જે સૂફી સંતો દ્વારા આપવામાં આવેલા હોય, તો એને એક બાજુ ખાસ કરીને જે તે સંતોના નામ આપેલા હોય, ને સામે એમનો જે સિદ્ધાંત છે તો એકેશ્વરવાદનો સિદ્ધાંત છે કે પછી બીજા અન્ય કોઈ સિદ્ધાંત છે કે જે જોડકા જોડો સ્વરૂપે પણ ખાસ એક્ઝામમાં પૂછાતા હોય છે, તો એ પણ મિત્રો યાદ રાખશું આપણે. ઠીક છે? ઓકે, તો ગુરુ નાનકજી છે કે જે એકેશ્વરવાદના હિમાયતી હતા, આ વસ્તુ ખાસ યાદ રાખશું. ઓકે, નેક્સ્ટ વાત કરી સત્ય આચરણ, એટલે કે સત્ય આચરણ અને સદાચાર, આ બંને વસ્તુ પર પોતે ખાસ ભાર મૂકતા હોય છે. તો આપણે એમના જીવન મંત્રની અંદર મહત્વની બાબત કહી શકાય. ઓકે, નેક્સ્ટ વાત કરી ગુરુ નાનકજી, ખાસ એવું કહેવામાં આવે છે કે સત્ય બધાથી પર છે, એટલે સત્ય આચરણને પોતે પોતાના જીવનની અંદર પણ લાગુ પાડતા હોય છે અને લોકો સુધી પોતાના વિચારોને પણ પહોંચાડતા હોય છે કે ભાઈ સત્ય આચરણ જે છે કે જે કહી શકાય કે સત્ય બધાથી પર છે અને આપણે સત્યનું આચરણ કરવું જોઈએ, આવું એક વિચાર લોકો સમક્ષ મૂકતા હોય છે ગુરુ નાનકજી. સાથે સાથે વાત કરું તો એમણે જે મહામંત્રો આપેલા છે એની અંદર એવું કહેવામાં આવે છે કે સતનામ અને સતકર્તાર, કે જે આગળ જતા સતશ્રી અકાલ તરીકે ઓળખાતું હોય છે, તો એને પણ તમારે સાથે સાથે યાદ રાખવાનું છે. ઠીક છે? સતશ્રી અકાલ કે જેમનો એક મહામંત્ર છે એને પણ તમે યાદ રાખશું. ગુરુ નાનકજીનો એક મહામંત્ર એટલે કે સતશ્રી અકાલ, સતનામ અને સાથે સાથે સતકર્તાર, આવા નામોને એમને પ્રચાર કરેલો છે. ઓકે, નેક્સ્ટ વાહેગુરુ જે છે એમને ધ્યાનમાં લઈ ને પોતે ભક્તિ અને ભક્તિપૂર્વક સેવા કરવા માટેનો પણ એક લોકો સમક્ષ વિચાર રજૂ કરતા હોય છે અને સતત સત્કાર્યનો પણ ઉદ્દેશ આપે છે. ઓકે, ગુરુ નાનકજીની એક શરૂઆત કે જે હાલમાં પણ આપણે જોવા મળશે, અને કદાચ આજે ગુરુ નાનક જયંતિ છે તો એ દિવસે પ્રસાદ સ્વરૂપે ઘણા બધા લોકો કે જે ગુરુ કા લંગરનો પણ લાભ લેશે,
કે વિના મૂલ્યે જમાડવાની પ્રથા, ખાસ કરીને અમૃતસર જતા હોય તો ત્યાં લંગર અથવા ગુરુકા લંગર તરીકે ઓળખાતા હોય છે, તો એ વિના મૂલ્યે જમાડવાની જે પ્રથા છે એની શરૂઆત કોણે કરેલી હતી? તો કે ગુરુ નાનકજી. ભૂખ્યા લોકોને ભોજન પહોંચાડવા માટે સતત ને વિના મૂલ્યે ભોજન આપવું એ એક શીખ ધર્મનો એક મહત્વનો સિદ્ધાંત માનવામાં આવે છે. ને આની શરૂઆત કરનાર કોણ? તો મિત્રો યાદ રાખશે ગુરુ નાનકજી. આજના દિવસે ઘણા બધા લોકો જે પ્રસાદ પણ લેતા હોય છે, તો એ ગુરુ નાનકજીની આ પ્રથા જે છે કે જેને હાલની અંદર પણ ક્યાંક ને ક્યાંક ચાલુ રાખવામાં આવેલી છે. સાથે સાથે કહી શકાય શીખ ધર્મના સ્થાપક તરીકે આપણે યાદ રાખ્યા. આ ઉપરાંત એમના જે અંતિમ દિવસો, ગુરુ નાનકજીના અંતિમ દિવસોની મિત્રો વાત કરી તો એમણે કરતારપુર, મિત્રો કરતારપુર કોરિડોર કે જે ખાસ કરીને કરંટ ચર્ચામાં પણ જોવા મળેલો હતો. તો મિત્રો કરતારપુર કે જે ગુરુ નાનકજીએ પોતે અંતિમ દિવસો જે તે સમયે ગુજારેલા, ને એવું કહેવામાં આવે છે કે ગુરુ નાનકજીના જે વિચારો જે છે, એમના ઉપદેશો છે, ક્યાં સાચવવામાં આવેલા છે? તો ગુરુ ગ્રંથ સાહેબની અંદર. શેની અંદર આપે છે? તો કે ગુરુ ગ્રંથ સાહેબની અંદર સાચવવામાં આવેલા છે. તો એ પણ ખાસ યાદ રાખશી. ઓકે, એની ભાષા કઈ, એની લિપિ કઈ? તો મિત્રો યાદ રાખશી ગુરુ લિપિ છે. કઈ લિપિ છે? ગુરુ લિપિ. તો એને પણ મિત્રો ખાસ યાદ રાખવાનું. તો મિત્રો આ હતા ગુરુ નાનકજી. વ્યક્તિ વિશેષ કાર્યક્રમની અંદર આજે આપણે ગુરુ નાનકજીની ચર્ચા કરેલી છે. એમના રિલેટેડ ઘણી બધી ઇન્ફોર્મેશન કે જે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રોને એક્ઝામ માટે ખૂબ મહત્વની છે, એ બધી વસ્તુ આપણે આ ટોપિકની અંદર ચર્ચામાં લીધી. ઓકે, ગુરુ નાનકજી રિલેટેડ બીજા કોઈ પ્રશ્ન આપના મનમાં ઉદ્ભવ થયેલો હોય તો કમેન્ટ બોક્સની અંદર આપજો, એનું સોલ્યુશન હું આપના સુધી પહોંચાડીશ. બીજું, આવનારા વિડીયોની અંદર ફરીથી નવા ટોપિક સાથે મળીશું. પણ એ પહેલા તમામ વિદ્યાર્થી મિત્રોને એક રિક્વેસ્ટ છે, જો લેક્ચર ખરેખર આપને ખૂબ ગમ્યો હોય તો લેક્ચરને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આઈસી રાજકોટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરીથી નવા લેક્ચરની અંદર નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી થેન્ક યુ વેરી મચ.